જો અહીંયા મસ્ત મજાનો ગરમ ગરમ રોટલો થઈ ગયો છે. પરોઠા પણ બનાવ્યા હતા તો તલમાં એ ખાઈ લીધા છે. દૂધ ગરમ થઈ રહ્યું છે અહીંયા. અને બહાર જોઈ શકો છો કે ભગત દૂધ અને રોટલીની રાહ જોઈ રહ્યું છે. રાજુ ખાઈ રહ્યું છે અહીંયા. જો ભગત તાકી તાકીને અહીંયા જોશે કે ક્યારે મને આપશે. તો ભગત માટે અહીંયા તૈયાર થઈ ગયું છે દૂધ અને ભાખરીને રોટલી તૈયાર કરી દીધી છે. તો હવે હું એને ખવડાવી દઈશ. બહાર સરસ મજાની ચકલીઓનો અવાજ પણ આવી રહ્યો છે. ચલો ભગત, જો ભગતના મોઢામાં પૂછડી જો. ચલો, જો આટલું ના ખાધું ઓલાએ રાજુએ. જોઈ શકો છો કે મેં આપી દીધું છે. અને ચકલીઓ સરસ મજાની ચીંચી બોલી રહી છે. સવારમાં તડકો પણ આવી ગયો છે સરસ મજાનો એકદમ. હવે શિયાળો આવી ગયો છે તો કોણા તડકામાં બેસવાની પણ મજા આવશે. રાજુ જો હવે એના જગ્યાએ જઈને સૂઈ જશે. જો અહીંયા મારી સેવા થઈ ગઈ છે સરસ મજાની, જોઈ શકો છો. વાવ, જયમીક મસ્ત. માતાજીને તો ફૂલમાં સરસ કરી દીધું તે. હા, સરસ લાગી રહ્યા છે માતાજી આજે. જયમીક તો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વેલકમ ટુ માય ન્યૂ બ્લોગ. જો આજે છે રવિવાર તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે. જયમીક અહીંયા બેસી ગયો છે. જયમીક સેવા પૂજા કરી દીધી. કેમ જયમીક? તન્મય ગયો છે ટ્યુશન. એટલે અમારા બંનેને બાકી છે હજી ચા પાણી નાસ્તો કરવાનો. તો રોટલો થઈ ગયો તો, અને હવે તન્મય માટે બનાવી દીધા હતા પરોઠા, અને હવે અમારી માટે બનાવવાના છે. તો અહીંયા હું બનાવી દઈશ પરોઠા. અને અહીંયા જોઈ શકો છો યમ્મી યમ્મી મઠિયા. તો લોટ બાંધેલો જ છે, જોઈ શકો છો. હવે પરોઠા બનાવી દઈશું. બારી પણ ખોલી દઈશું. અહીંયા ચકલીઓની ચીંચી અવાજ સરસ આવી રહ્યો છે. જો અત્યારે બનાવવાનું છે દૂધી ચણાનું શાક. એટલા માટે દૂધી સમારીને રાખી છે. ચણાની દાળ પલાળીને રાખી હતી ને અહીંયા વઘાર મૂકી દીધો છે. તેલ આવી ગયું હતું એટલે મેં બંધ કરી દીધો છે ગેસ. હવે પાછું ચાલુ કરી દઈશ અને શાક વઘારી દઈએ. ને અહીંયા જોઈ શકો છો કે બધું મેં ડબ્બામાંથી કાઢ્યું છે બધું થોડુંક સરખું કરવા માટે. અને આવી રીતે થોડું ઘણું સાફ સફાઈ થોડીક બાકી છે તો એ પણ હું કરી લઈશ. તો ચલો પહેલાં ફટાફટ મેં જમવાનું બનાવી દઉં. જો અત્યારે બનાવવાનું છે દૂધી ચણાની દાળનું શાક. એટલા માટે મેં દૂધી સમારી દીધી છે. ચણાની દાળ પહેલાં પલાળી દીધી હતી, જોઈ શકો છો. અહીંયા વઘાર પણ મુકાઈ ગયો છે, બટ એ મેં અત્યારે બંધ કરી દીધો છે ગેસ. અને થોડીક સાફ સફાઈ પણ ચાલુ કરી છે. આ બધામાં થોડાક બધું સરખું મૂકવાનું રહી ગયું છે. દિવાળીનું કામ થયું પણ અમુક અધૂરું રહી ગયું છે. તે કામ પણ હવે હું પૂરું કરી દઈશ. બસ 2-3 ડબ્બાને એવું થોડુંક બાકી હતું, તો ધીમે ધીમે એ પણ થઈ જશે. તો ચલો પહેલાં ફટાફટ હું શાક વઘારી દઉં. જો અત્યારે હું બનાવવા જઈ રહી છું ખમણ. એટલા માટેનું બેટર તૈયાર કરી દીધું છે. આ બેકિંગ સોડા હવે નાખવાના છે. અને આ તેલવાળું ગ્રીસ કરીને રાખ્યું છે. તો બેકિંગ સોડા નાખીને અંદર પછી હલાવીને આની અંદર નાખીને જોઈ શકો છો કે ગેસ ચાલુ કરી દીધો છે. જો અહીંયા શાક પણ સરસ મજાનું થઈ ગયું છે. હવે ખાલી લીંબુ નીચોવાનું બાકી છે. ગરમ મસાલો નાખી દીધો છે. લીંબુ નીચોવી દઈશું એટલે આપણું શાક તૈયાર. અને અહીંયા ખમણ પણ કરવા મૂકી દીધા છે, જોઈ શકો છો. જો અહીંયા મેં મુખવાસ કેટલાય દિવસોથી બનાવતો હતો પણ મેળ નહોતો પડતો. તો આજે ફાઇનલી મેં આ મુખવાસનું તૈયાર કરી દીધું છે. તો આની અંદર તલ છે, અજમો છે,
અને વરિયાળી છે અને લીંબુનો રસ, પછી નાખ્યું છે હળદર અને સંચર પાવડર નાખીને આવી રીતે તૈયાર કરી દીધું છે. હવે થોડીક વાર રહેવા દઈશ અને પછી આને થાળીમાં કાઢીને ડીશમાં હું મૂકી દઈશ તડકે, અને તડકે મૂકવાનું છે. અને હવે ખમણને પણ જોવાનો ટાઈમ થઈ ગયો છે કે ખમણ થઈ ગયા છે કે કેવી રીતે. વાવ, ફૂલીને તો મસ્ત મજાના થઈ ગયા છે. હવે ખમણનું પણ જોઈ લઈશું. આવી રીતે વચ્ચે જ કરીશું. જો તમે જોઈ શકો છો કે સરસ મજાનું ચડી ગયું છે, એક સેજ પણ નથી. તો ગેસ હવે બંધ કરી દઈશું. શું તારે જોવું છે? બંધ કરી દો, હું ઉપર જઈને. હા, ચલો હવે હું આ બંધ કરી દઈશ અને થોડુંક સીજવા દઈશ, પછી વઘાર કરી દઈશું. આને પણ પછી તડકે મૂકી દઈશું. ત્યાં સુધી હું રોટલી અને ભાખરી બનાવી દઉં. જોઈ શકો છો સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અને અળસી પણ નાખવાની છે અંદર, પણ અળસી અમે જે લાવ્યા છે તે આ છે. અળસી જે લાવ્યા છે તે બેક કરેલી છે અને મસાલાવાળી પણ છે, શેકેલી છે. એટલે આમાં આ શેકાઈ જાય પછી આની અંદર હું નાખી દઈશ આ. તો અત્યારે જો બધું થોડું ઘણું કામ કન્ટિન્યુ કરતા રહીએ છીએ. તો ચલો હવે હું પહેલાં ફટાફટ રોટલી અને ભાખરી બનાવી દઉં, પછી આમાં વઘાર પણ કરવાનું છે તે પણ કરી લઉં. જો અહીંયા જોઈ શકો છો કે ખમણને સરસ મજાનો વઘાર કરી દીધો છે. આની ઉપર ધાણા સ્પ્રિંકલ કરવાના હોય, પણ અત્યારે મારી પાસે ધાણા નથી તો ધાણા નથી નાખ્યા. અહીંયા હું રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો હવે છોકરાઓ જમી લેશે, 12 વાગી ગયા છે. તો ચલો, સરસ મજાને એકદમ સોફ્ટ થયા છે. જો અત્યારે સાંજના 6 વાગી ગયા છે અને હવે શિયાળાનો ટાઈમ થયો છે, એટલે ધીમે ધીમે અંધારું થવા માંડ્યું છે. તો બસ આજનો દિવસ મારો આવું જ રહ્યું. અમે જમ્યા કર્યા, પછી આરામ કર્યો અને પછી થોડું ઘણું મારું જે પેન્ડિંગ કામ હતું તે પૂરું કર્યું. પેન્ડિંગ કામ તો ઘણા બધા છે, તો થોડુંક કરીને પૂરું કરતી રહું છું. તો બસ જો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ.